ક્રિકેટ એક એવી રમત છે જે જોવી અને રમવી તમામને ગમે છે, પરંતુ કેટલાક લોકોની આ ઈચ્છા અધૂરી રહેતી હોય છે. આવું જ એક ઉદાહરણ ખેરગામ તાલુકાના નડગદરી ગામે જોવા મળ્યું છે, જેમાં નાનપણથી ક્રિકેટ રમવાની ઈચ્છા હોવા છતાં બંને પગે દિવ્યાંગ હોવાથી ક્રિકેટ રમી શક્યા ન હતા, પરંતુ યુવાનીમાં વ્હીલચેર ક્રિકેટ અંગે સમજણ મેળવી ક્રિકેટની પ્રેક્ટિસ કરી આજે ગુજરાત વ્હીલચેર ક્રિકેટ ટીમમાં પસંદગી પામી પોતાનું સ્વપ્ન સાકાર કરવા જઈ રહ્યા છે. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના નાનકડા ગામ એવા નડગદરી ગામે રહેતા યુવાન દિગેશ પટેલ નાનપણથી જ બંને પગે દિવ્યાંગ હોય, જે મોહલ્લા શેરીમાં લોકોને ક્રિકેટ રમતા જોઈ તેમને પણ નાનપણથી જ ક્રિકેટ રમવાની તીવ્ર ઈચ્છા હતી, પરંતુ બંને પગે દિવ્યાંગ હોવાથી તેમજ ગરીબ નડિયાવાડા ઘરમાં રહેતા હોવાથી પરિવારની આર્થિક પરિસ્થિતિ પણ સારી ન હોય, જેના પિતા પણ મજૂરી કરતા હોય, તેને ક્રિકેટ રમવાની આ ઈચ્છા પૂરી કરવી તે અશક્ય હતું. પરંતુ માતાની છત્રછાયા વચ્ચે ધીરે ધીરે યુવાન થયેલા દિગેશે વડોદરા ખાતે ખાનગી કંપનીમાં નોકરીની શરૂઆત કરી અને ત્યાંથી નડિયાદ ખાતે આવેલ ક્રિકેટ એકેડમીમાં ક્રિકેટ જોવા ગયા, જ્યાં વ્હીલચેર પણ અન્ય દિવ્યાંગોને ક્રિકેટ રમતા જોઈ તેને પણ નાનપણની ઈચ્છા પૂરી કરવાનું સ્વપ્ન ફરી જીવંત કર્યું, અને એ સમયે તેની મુલાકાત વ્હીલચેર ક્રિકેટ ટીમના ગુજરાત કેપ્ટન સાથે થઈ અને તેને તેની ઈચ્છા રજૂ કરી અને તેમણે તેને સુરત ખાતે બોલાવી આ અંગેની પ્રેક્ટિસ કરાવી, ત્યારબાદ તેમને સમજણ આપી, જે બાદ સારું પ્રદર્શન કરતા દિગેશભાઈને ગુજરાતની વ્હીલચેર ક્રિકેટ ટીમમાં સ્થાન મેળવવામાં સફળતા મળી છે અને આગામી સમયમાં યોજાનાર ટુર્નામેન્ટની તૈયારીઓ પણ દિગેશભાઈએ શરૂ કરી દીધી છે. ગુજરાત વ્હીલચેર ક્રિકેટ ટીમમાં સ્થાન તો દિગેશભાઈએ મેળવ્યું છે, પરંતુ વડોદરા ખાતે ખાનગી કંપનીમાં નોકરી કરતા દિગેશ હાલ કોરોનાની મહામારીના કારણે થયેલ લોકડાઉનના કારણે બેકાર બન્યા અને ઘરે જ છે, તેથી તેમણે ક્રિકેટની પ્રેક્ટિસ કરવા માટે જે વ્હીલચેરની જરૂર છે તે પણ ખરીદી શકે તેવી પરિસ્થિતિ ન હોવાથી ગામના અન્ય એક વ્યક્તિ જે પણ દિવ્યાંગ હોય જેની તૂટેલી વ્હીલચેર લાવી તેના પર ઘરના નાના છોકરાઓ સાથે પ્રેક્ટિસ કરી રહ્યા છે, ત્યારે ગરીબ પરિસ્થિતિમાં ઉછરેલા દિગેશ સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે વ્હીલચેર ક્રિકેટના ખેલાડીઓ તરફ સરકાર ધ્યાન આપી તેમને પણ આર્થિક મદદ કરે તો આવા તમામ ખેલાડીઓના મનોબળ મક્કમ થાય અને તેઓને પણ આગળ આવી શકે તેમ છે. દિગેશભાઈની ક્રિકેટ રમવાની લગન જોઈને તેના પરિવારના સભ્યો તેમજ તેના ગામના નાના બાળકો તેમજ યુવાનો પણ દિગેશભાઈને પ્રેક્ટિસ કરવામાં હંમેશા મદદ કરતા હશે. કોઈ પણ કામ અશક્ય હોતું નથી, માત્ર એ પૂર્ણ કરવા માટે મનોબળ મજબૂત હોવું જોઈએ, એ વાતને દિગેશભાઈએ પુરાવર કરી છે અને આજે તે વ્હીલચેર ક્રિકેટ ટીમના ગુજરાતમાં સ્થાન મેળવ્યું છે, જો કે આ તેમની પ્રથમ મેચ છે. મારું નામ દિગેશભાઈ રમણભાઈ પટેલ છે. હું નડગદરી દેસાઈ ફળિયામાં રહું છું અને હું જન્મથી જ વિકલાંગ છું, હેન્ડિકેપ છું, અને હું બરોડા ખાતે પ્રાઇવેટ કંપનીમાં જોબ કરતો હતો, પણ આ લોકડાઉનના કારણે મારી જોબ જે છે એ છૂટી ગયેલ છે. અને જોબ કરતો હતો તે વખતે મારી મુલાકાત લક્ષ્મણ બિરહાંડે સર, જે ગુજરાત ટીમના કેપ્ટન છે અને ઇન્ટરનેશનલ વ્હીલચેર ક્રિકેટ ટીમના વાઇસ કેપ્ટન છે, એની સાથે મુલાકાત થઈ હતી અને તેમણે મને ક્રિકેટ વ્હીલચેર ક્રિકેટ કેવી રમાય છે, કેવી રીતે એનું ટુર્નામેન્ટ યોજાય છે એના વિશે જાણકારી આપી હતી અને એણે મને કીધું હતું કે સુરત ખાતે તમે એકવાર પ્રેક્ટિસ કરવા માટે ટેસ્ટ આપવા માટે આવી જજો, જેથી કરીને હું સુરત ખાતે ગયો હતો. મારી જે વ્હીકલ છે થ્રી વ્હીલર બનાવેલી છે એ લઈને ગયો હતો, ત્યાં મને પ્રેક્ટિસ કરાવી એમણે લક્ષ્મણ સરે. પછી મારી જે પ્રેક્ટિસ જે કરી એ જોઈને મને લક્ષ્મણ બિરહાન સરે સારું રમે છે એમ કહીને ગુજરાત વ્હીલચેર ક્રિકેટ એસોસિએશન ટીમમાં સિલેક્ટ કર્યો છે. પણ હાલ મારી જે જરૂરિયાત એ છે કે મારી પાસે હાલ મોટિવેશન વ્હીલચેર કે સ્પોર્ટની વ્હીલચેરની જરૂર હોય છે ક્રિકેટ રમવા માટે, એ મારી પાસે હાલમાં નથી. અને મારી પાસે એક કીટ છે, પણ સારામાં સારી કીટ હોય અને સારામાં સારી વ્હીલચેર હોય તો હું આગળ રમી શકું અને સારી રીતે પ્રેક્ટિસ કરી શકું, એ જરૂર છે મારે. સરકાર પાસે સર હું એ આશા રાખું છું કે ગુજરાત સરકારનો હાલમાં જે અમારે ગુજરાત વ્હીલચેર ક્રિકેટ ટીમ રમાય છે એમાં હેલ્પ કરે અને સરકાર જો અમારે આગળ આવવા માટે હેલ્પ કરે, પૂરી મદદ કરે, તો અમે આગળ રમી શકીએ.